સ્વાગત છે। ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ દાદાને મોદકનો ભોગ લગાવવામાં આવે છે। તો ચાલો આજે આપણે ટ્રેડિશનલ રીતે બનતા સ્ટીમ્ડ મોદક બનાવીએ। આ મોદક ઘરે બનાવવા ખૂબ જ સરળ છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ। મોદક બનાવવા માટે સૌથી પહેલા લીલું નાળિયેર લઈને તેને આ રીતે પતલી પતલી સ્લાઇસીસ અથવા તો નાના નાના કટકામાં કટ કરી લેશું। આ રીતે પતલી સ્લાઇસીસમાં કટ કરવાથી જ્યારે આ નાળિયેરને આપણે મિક્સરમાં પીસીશું ત્યારે તે ઇઝીલી ગ્રાઇન્ડ થઈ જશે। બધા જ નાળિયેરની આ રીતે પતલી સ્લાઇસીસ થઈ જાય પછી તેને મિક્સરમાં સરસ રીતે પીસીને તેનો આ રીતે ભૂકો કરી લેશું। અહીંયા તમે લીલા નાળિયેરની જગ્યાએ સૂકું નાળિયેર પણ વાપરી શકો છો। હવે એક વાસણમાં 1 ટેબલસ્પૂન ઘી લઈ તેને ગરમ કરીશું। ઘી ગરમ થાય એટલે તેમાં 1/4 કપ ચોપ ડ્રાયફ્રૂટ ઉમેરીને તેને ચમચા વડે હલાવતા રોસ્ટ કરીશું। અહીંયા ચોપ ડ્રાયફ્રૂટમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે। તમે તમારા મનપસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો અને એ સિવાય તમે કિસમિસ પણ ઉમેરી શકો છો। 2 થી 3 મિનિટ જેવું લો ફ્લેમ પર ડ્રાયફ્રૂટને રોસ્ટ કર્યા પછી હવે ડ્રાયફ્રૂટનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન કલર જેવો થવા લાગ્યો છે, તો હવે તેમાં 1 ટેબલસ્પૂન ખસખસ ઉમેરીને તેને અડધા મિનિટ માટે રોસ્ટ કરીશું। ખસખસ રોસ્ટ થઈ જાય ત્યાર પછી તેમાં ગ્રાઇન્ડ કરેલું લીલું નાળિયેર ઉમેરી દેશું અને તેને ડ્રાયફ્રૂટ સાથે સરસ રીતે મિક્સ કરી તેને 2 થી 3 મિનિટ માટે લો ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેશું। 2 થી 3 મિનિટ જેવું નાળિયેરને રોસ્ટ કર્યા પછી હવે તેમાં 1/4 ટીસ્પૂન ઇલાયચી પાવડર ઉમેરી તેને સરસ રીતે મિક્સ કરી દેશું અને ત્યાર પછી તેમાં 1/4 કપ ગોળ ઉમેરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરીશું। ગોળને મિક્સ કરતી વખતે તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું। તમે જે ગોળ વાપરો છો તેમાં વધારે મોઇશ્ચર ના હોય તો પાણી થોડું વધારે ઉમેરવું। બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ મિક્સચર થોડું ડ્રાય અને કઠણ થાય ત્યાં સુધી તેને પકાવીશું। 4 થી 5 મિનિટ જેવું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે મિક્સચર ડ્રાય થવા લાગ્યું છે અને થોડું કઠણ પણ થવા લાગ્યું છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણું આ મોદક માટેનું સ્ટફિંગ તૈયાર છે, તો તેને એક પ્લેટમાં કાઢી લઈને ઠંડુ થવા દઈશું। સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં એક વાસણમાં અડધો કપ અને ઉપર 2 ટેબલસ્પૂન જેટલું પાણી લઈ તેમાં ચપટી મીઠું અને અડધા ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરીને પાણીને સરસથી ઉકાળી લેશું। પાણી સરસથી ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બીજી બાજુ એક બાઉલમાં અડધો કપ ચોખાનો લોટ લઈ તેમાં આ ઉકાળેલું પાણી ઉમેરી દેશું અને હવે ચમચીની મદદથી આ ગરમા ગરમ પાણીને લોટ સાથે સરસ રીતે મિક્સ કરી દેશું। હવે જોઈ શકાય છે કે લોટ અને પાણી સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો હવે હાથની મદદથી આ લોટને આ રીતે થપથપાવીને પહેલાં તો સેટ કરી લેશું। લોટને થપથપાવતી વખતે થોડું ધ્યાન રાખવું કેમ કે જે આપણે પાણી ઉમેર્યું છે તે ફૂલ ગરમ હોવાના લીધે હાથ બળી ના જાય। આ રીતે લોટ બાઉલમાં સરસ રીતે સેટ થઈ જાય ત્યાર પછી તેમાં ઉપરથી અડધા કે 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી તેને લોટની ઉપરની સરફેસ ઉપર લગાવી દઈશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને લોટને 2 થી 3 મિનિટ માટે રેસ્ટ આપીશું। લોટને રેસ્ટ આપ્યો છે ત્યાં સુધીમાં આ રીતે મોદક માટેનું મોલ્ડ લઈને તેને ઘીથી ગ્રીસ કરી લેશું। તમે કોઈ પણ પ્રકારના મોદકના મોલ્ડનો ઉપયોગ કરી શકો છો।
મોલ્ડને ગ્રીસ કરી લીધા પછી સ્ટીમરની આ રીતે જે કાણાવાળી પ્લેટ હોય તેને પણ ઘી વડે ગ્રીસ કરી લેશું, જેથી આપણે જ્યારે મોદકને સ્ટીમ કરવા માટે આ પ્લેટ ઉપર મૂકીએ તો તે ડીશ સાથે ચીપકી ના જાય. 3 થી 4 મિનિટ જેવો લોટને રેસ્ટ આપ્યા પછી હવે આ લોટને હાથ વડે મસળીને સરસ સ્મૂથ કરી લેશું. લોટને મસળતી વખતે તેમાં અડધી ટીસ્પૂન જેટલું ઘી ઉમેરવું, જેથી કરીને લોટ હાથમાં ચીપકે નહીં અને લોટ મસ્ત સ્મૂથ થઈ જાય. લોટને સરસથી મસળી લીધા પછી હવે જોઈ શકાય છે કે આ લોટ મસ્ત સ્મૂથ થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી થોડો લોટ લઈ તેની નાની ગોળ ગોળી બનાવી લેશું અને ત્યાર પછી આ ગોળીને ઘીથી ગ્રીસ કરેલા મોલ્ડમાં મૂકી લોટને આંગળીની મદદથી મોલ્ડની બધી જ સાઈડે ફેલાવી દઈશું. લોટને મોલ્ડમાં બધી સાઈડે ફેલાવતી વખતે આંગળીને થોડી પાણીવાળી કરી લેવી, જેથી કરીને લોટ ઇઝીલી મોલ્ડની બધી જ સાઈડે ફેલાઈ જાય અને જેથી કરીને લોટની મદદથી મોલ્ડની બધી જ સાઈડ કવર થઈ જાય. લોટ વડે મોલ્ડની બધી સાઈડ કવર કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવું કે લોટનું ખૂબ જ પતલું લેયર બનવું જોઈએ, વધારે જાડું લેયર ના હોવું જોઈએ, નહીં તો મોદકનો ટેસ્ટ નથી સારો લાગતો. આ રીતે મોલ્ડની અંદરની સાઈડ લોટ વડે કવર થઈ જાય ત્યાર પછી આપણે જે લીલા નાળિયેરનું સ્ટફિંગ તૈયાર કર્યું છે તેમાંથી મોલ્ડમાં સમાય તેટલું સ્ટફિંગ ભરી લેશું. મોલ્ડમાં સ્ટફિંગ ભરાઈ જાય ત્યાર પછી ફરીથી ઉપર થોડો લોટ મૂકીને ઉપરની સાઈડને પણ લોટથી કવર કરી લેશું. મોલ્ડની ઉપરની સાઈડ પણ લોટથી સરસ રીતે કવર થઈ જાય ત્યાર પછી હવે આ મોદકને અનમોલ્ડ કરવા માટે મોલ્ડને ધીમે ધીમે આ રીતે ખોલીશું અને અહીંયા જોઈ શકાય છે કે મોદક મસ્ત રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે બસ આ જ રીતે બાકીના બધા મોદક બનાવીને તૈયાર કરીશું. બધા મોદક તૈયાર થઈ જાય એટલે બધા મોદકને ઘીથી ગ્રીસ કરેલી સ્ટીમરની પ્લેટ ઉપર ગોઠવી દેશું અને ત્યાર પછી આ પ્લેટને ગરમ પાણી કરેલા સ્ટીમરમાં મૂકી સ્ટીમરનું ઢાંકણ બંધ કરીને 12 થી 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. 12 મિનિટ જેવું સ્ટીમ કર્યા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે મોદક મસ્ત રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે તેને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું. સ્ટીમરમાંથી મોદકને કાઢ્યા પછી હવે જોઈ શકાય છે કે કેટલા મસ્ત મોદક બનીને તૈયાર થયા છે. હવે આ મોદકનો ગણપતિ દાદાને પ્રસાદ ધરવા માટે એક પ્લેટમાં કેળાના પાન લઈ તેના ઉપર મોદક ગોઠવીશું અને તેના ઉપર કેસરવાળું 2 થી 3 ટીપા દૂધ રેડી આ મોદકનો ભોગ ગણપતિ દાદાને ધરાવીશું. તમે પણ આ ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ દાદાને ખૂબ જ પ્રિય એવા આ સ્ટીમ્ડ મોદક ઘરે બનાવજો અને ત્યાર પછી આ મોદક ગણપતિ દાદાને ભોગ ધરાવજો અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.